બસ આપણે આજે મારવાડી સ્ટાઇલમાં ગટ્ટાની સબ્જી બનાવવાના છીએ। તો એના માટે આપણે 1 વાટકી 1 ચણાનો લોટ લઈ લીધો છે અને તેને સારી રીતે એવો ચાળી લેવાનો છે। ચણાના લોટને બધી જ એની ગોટલીઓ એકદમ સરસ રીતે ભાંગીને બધી ચાળી લેવાનો છે લોટ। તો બસ આપણો લોટ ચડાઈ જ ગયો છે। તો ત્યાર પછી આપણે બીજી ઇન્ગ્રેડિયન્ટ્સ એડ કરશું। ત્યાર પછી આપણે 1 ચમચી લાલ મરચું લીધું છે, તમે તમારા સ્વાદ મુજબ એડ કરી શકો છો। ત્યાર પછી આપણે હળદર એડ કરેલી છે અને બસ ત્યાર પછી આપણે ચપટી હિંગ લેવાની છે, હિંગ એડ કરેલી છે અને 1 પાવરું તેલ લેવાનું છે, मतलब કે 1 ચમચી તેલ લેવાનું છે અને બસ એ લોટ બાંધીવા મૂકી દેવાનો છે અને એક તપેલીમાં આપણે પાણી ભરીને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દેવાનો છે ગટ્ટા બાફવા માટે। તો બસ આનો લોટ આપણે બાંધી લઈએ। થોડું થોડું પાણી એડ કરજો કેમ કે આ ચણાનો લોટ છે જલ્દી આછો થઈ જાય છે। તો 1 ચમચી 1 જ જેટલો પાણી નાખીને તમે લોટ બાંધજો અને હા, મીઠું એડ કરવાનું ના ભૂલશો। તો બસ આપણે થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધી લેવાનો છે। અને હા ફ્રેન્ડ્સ, આ સબ્જી એકદમ બહુ જ સરસ એવી ચટપટી એકદમ સરસ લાગે છે। તમે એક વખતથી જરૂરથી ટ્રાય કરજો અને આ મારવાડી રેસીપી છે। તો બસ આપણો લોટ બંધાઈ જ ગયો છે। હવે આપણે થોડું હાથની ગ્રીસ કરી લઈને આપણે લુવા વાળી લેશું। તો આપણે એના લાંબા આપણે ઢોકળા બનાવતા હોય એ રીતે લુવા વાળવાના છે, સરસ લાંબા રોલ વાળવાના છે આ રીતે, તમે જોઈ શકો છો। તો બસ આ રીતે બધા રોલ વાળી લેશું। ત્યાર પછી આપણે એને ઉકળતા પાણીમાં ચડવા દેવાના છે। તો બસ ત્યાર પછી આપણે એક પેસ્ટ રેડી કરવાની છે ટમેટો ડુંગળીની। તો આપણે એને પેસ્ટ રેડી કરવા મૂકી દઈશું અને આપણા ગટ્ટા રેડી જ છે, તમે જોઈ શકો છો ઉકળી ગયા છે, ઉપરથી ડોટ દેખાવા લાગશે અને બસ એના પીસ કરી લેવાના છે આ રીતે। અને બસ તેલ આપણે વઘાર માટે તેલ મૂકી દેવાનું છે, એમાં 1-2 પાવરા તેલ નાખવાનું છે, 2 પાવરા। તમે જેટલું યુઝ કરતા હોય એટલું તમે યુઝ કરી શકો છો। તો બસ તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ જાય ત્યાર પછી આપણે એમાં રાઈ એડ કરશું અને રાઈ એકદમ ફૂટવી જોઈએ કેમ કે રાઈ ફૂટશે તો જ એનો સ્વાદ સરસ આવશે। તો બસ આપણી રાઈ ક્રેકલ થવા લાગી છે। ત્યાર પછી આપણે જીરું ઉમેરવાનું છે, આખું જીરું અડધી ચમચી। ત્યાર પછી ચપટી 1 જ હિંગ ઉમેરવાની છે અને બસ થોડીક વારમાં ગેસ થોડીક વાર ધીમો કરી દેવાનો છે અને વઘાર આપણો બળી જશે। અને ત્યાર પછી જે આપણે પેસ્ટ બનાવી લસણ ડુંગળીની એ આપણે આમાં નાખવાની છે। તેમાં મેં લસણ ડુંગળી અને ટામેટું નાખેલું છે અને ક્રશ કરી લીધેલું છે। તો બસ આ આપણે પેસ્ટ અંદર નાખી દેવાની છે અને થોડી વાર એને ચડવા દેવાની છે મીડિયમ ફ્લેમ ઉપર।
અને બસ તેલ થોડું ઉપર આવે ત્યાર પછી આપણે બીજા મસાલા એડ કરશું. તો તમે જોઈ શકો છો ડુંગળી ને બધું સારી રીતે પેસ્ટ એકદમ ચડી ગઈ છે. હવે ત્યાર પછી બીજા આપણે મસાલા એડ કરશું. તો તેના માટે આપણે ચટણી ઉમેરવાની છે 1 ચમચી. અહીં તમારા સ્વાદ ઉપર તમે ઉમેરી શકો છો, કેમ કે આપણે ગટ્ટામાં પણ ચટણી નાખેલી છે, તો તમે વધારે ઓછી કરી શકો છો. ત્યાર પછી આપણે હળદર નાખેલી છે 1/2 ચમચી, મતલબ કે 2 ચપટી જેટલી, 1/2 ચમચી તો નહીં. અને બસ આને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. થોડું એકદમ ઉપર તેલ આવે, થોડું ચડી જાય ત્યાર પછી આપણે પાણી એડ કરશું. અને હા, મીઠું નાખવાનું ના ભૂલતા. બસ આને આપણે સારી રીતે ચડવા દેવાની છે મીડિયમ ફ્લેમ ઉપર. તમારી ગ્રેવી ચડી ગઈ છે કે નહીં એની એક સાઇન છે કે તેલ થોડું ઉપર આવવા લાગશે. તો તમે ચેક કરી શકો છો, તેલ થોડું ઉપર આવવા લાગે એટલે એનો મતલબ એવો કે ગ્રેવી ચડી ગઈ છે. આમાં તમે જોઈ શકો છો ઉપર સરસ તેલ આવવા લાગ્યું છે. ત્યાર પછી આપણે હજી એક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાની છે. તો આપણે 1 ચમચી દહીં ઉમેરવાનું છે. 1 થી 1.5 ચમચી જેટલું દહીં ઉમેરવાનું છે. એટલે આ ગટ્ટા સબ્જી એકદમ ખાટી અને એકદમ સ્પાઇસી હોય છે, તે માટે આપણે થોડું દહીં ઉમેરીએ છીએ. અને મારવાડી રેસીપી આ જ રીતે છે એક્ઝેક્ટ. થોડું દહીં ઉમેરીને જ એને બનાવવામાં આવે છે. તો બસ થોડું જ આપણે પાણી ઉમેરીને બધી ગ્રેવીને ચડવા દઈશું થોડી વાર અને ઉકળવા દઈશું. તમારે જેટલી ગ્રેવી જોતી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. તો બસ આ આપણું શાક ઉકળી રહ્યું છે. તો બસ એકદમ સરસ રીતે ઉકળી જાય બધું, ત્યાર પછી આપણે ગટ્ટા એડ કરી દેવાના છે જે કટ કરેલા છે એને. બસ ગટ્ટા એડ કરીને થોડી વાર એને આપણે ચડવા દઈશું ઢાંકણ બંધ કરીને. બહુ જ સરસ લાગે છે એકદમ. તમે જોઈ શકો છો એનો કલર બી એકદમ સરસ લાલ આવ્યો છે. અને હા, થોડા ટેસ્ટ માટે આપણે ઉપરથી ગરમ મસાલો નાખવાનો છે. તમે કોઈ પણ ગરમ મસાલો લઈ શકો છો સબ્જી માટેનો ટેસ્ટ માટે. આનાથી થોડો વધારે સ્વાદ એકદમ ખીલીને આવશે, તો તમે જરૂરથી નાખજો. તમે સ્કીપ પણ કરી શકો છો. તો બસ હવે આપણે આને થોડી વાર ચડવા દેવાનું છે 5 જ મિનિટ. તો લીડ બંધ કરીને આપણે એને ચડવા દઈશું. અને બસ આપણી સબ્જી રેડી જ છે, ઓલમોસ્ટ રેડી જ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેવી એકદમ સરસ થીક એવી ગ્રેવી છે એની, અને એકદમ ચટપટું છે. તો બસ હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને આપણે એમાં કસૂરી મેથી એડ કરવાની છે. તો હાથથી થોડી ક્રશ કરીને પછી આપણે એમાં કસૂરી મેથી એડ કરવાની છે. જે ડ્રાય મેથી આવે એ એડ કરવાની છે. હારે થોડી કોથમીર પણ એડ કરી લીધેલી છે ડ્રાય જ. તો મેથી ને કોથમીર બંને મેં ડ્રાય જ એડ કરેલી છે. તો બસ આપણી સબ્જી રેડી જ છે. તો આપણે એને સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી બનાવજો.
તમે જોઈ શકો છો કે એવી સરસ ગ્રેવી એકદમ સરસ લાગે છે, ટેસ્ટી એકદમ લાગે છે, ખાટી મીઠી. અને ફ્રેન્ડ્સ, તમે જો નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને લાઈક એન્ડ કમેન્ટ પણ જરૂરથી કરજો. અને કોઈ બી ક્વેશ્ચન હોય તો મને પૂછી શકો છો તમે. થેન્ક્સ ફોર વોચિંગ. બાય બાય.